નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે જે જેટકો GSECL PGVCLમાં જે વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલની જે વેકેન્સીઝ બહાર પડેલી છે તેની તૈયારીના ભાગરૂપે આપણે MCQની એક લેક્ચર સિરીઝ જે છે જોઈ રહ્યા હતા, જેમાં અલગ અલગ ટોપિક પર આપણે એના પર આધારિત અગત્યના જે MCQ છે તે આપણે જોયા હતા. આજના વિડીયોમાં આપણે ટ્રાન્સફોર્મર પર આધારિત જે કેટલાક અગત્યના MCQ છે એનો પહેલો ભાગ જે છે તે આપણે જોઈશું. અહીંયા શરૂઆતના ભાગ 1માં પાર્ટ 1માં આપણે ટ્રાન્સફોર્મરના જે કેટલાક બેઝિક ક્વેશ્ચન છે, કેટલાક બેઝિક MCQ છે તેના વિશે માહિતી મેળવીશું અને ત્યારબાદ આગળના ભાગોમાં આપણે એના જે કેટલાક કહી શકાય કે કોમ્પ્લેક્સ, કેટલાક ડિફિકલ્ટ જે MCQ છે તે 1 by 1 આપણે એક એક ભાગમાં આપણે જોઈશું. તો ચાલો મિત્રો આ વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમને MCQ આપેલો છે, અ ટ્રાન્સફોર્મર વિલ વર્ક ઓન. જે ટ્રાન્સફોર્મર છે એ શાના ઉપર વર્ક કરે છે? ઓપ્શન તમને આપેલા છે, ઓપ્શન A AC ઓનલી, ઓપ્શન B DC ઓનલી, ઓપ્શન C AC એઝ વેલ એઝ DC એન્ડ ઓપ્શન D નન ઓફ ધી અબોવ. એટલે કે જે ટ્રાન્સફોર્મર છે એ નીચેનામાંથી જે અલગ અલગ સોર્સિસ તમને આપેલા છે, AC DC બોથ, તો આમાંથી કયા સોર્સ ઉપર ટ્રાન્સફોર્મર જે છે એ કામ કરે છે? તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન A AC ઓનલી. કારણ કે આપણે બધાને ખબર છે કે ટ્રાન્સફોર્મર એક્શન demands only the existence of alternating flux linking the two winding, primary and secondary winding. Since the alternating flux can be produced by AC, a transformer will work only on AC. એટલે કે ટ્રાન્સફોર્મરમાં જે અલ્ટરનેટિંગ ફ્લક્સ જે છે એ પ્રોડ્યુસ થવું જોઈએ અને આ અલ્ટરનેટિંગ ફ્લક્સ હંમેશા AC સપ્લાયથી જ પ્રોડ્યુસ થાય છે કે જે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ સાથે એ લિંક થઈ શકે. અને આ અલ્ટરનેટિંગ ફ્લક્સ પ્રોડ્યુસ કરવા માટે આપણે AC સપ્લાયનો જ ઉપયોગ કરવો પડે ને એટલા માટે ટ્રાન્સફોર્મર છે એ માત્ર ને માત્ર AC સપ્લાય ઉપર વર્ક કરે છે. આ સિવાય જો આપણે એવું કહીએ કે ટ્રાન્સફોર્મરને DC સપ્લાય ઉપર આપણે વર્ક કરાવવું હોય તો DC સપ્લાય ઉપર જ્યારે ટ્રાન્સફોર્મર વર્ક કરે છે ત્યારે ટ્રાન્સફોર્મરમાં પ્રોબ્લેમ આવી શકે છે. ટ્રાન્સફોર્મરની કોર જે છે સેચ્યુરેટ થઈ જશે અને તમને પ્રોપર આઉટપુટ છે મળી શકશે નહીં. એટલા માટે આ જે MCQ છે, આ ટ્રાન્સફોર્મર વિલ વર્ક ઓન AC ઓનલી. માત્ર ને માત્ર AC સપ્લાય ઉપર ટ્રાન્સફોર્મર જે છે એ પોતાનું કાર્ય કરે છે. ત્યારબાદ MCQ નંબર 2 જોઈએ. તો MCQ નંબર 2માં તમને આપેલું છે, ધ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ઓફ ટ્રાન્સફોર્મર આર ખાલી જગ્યા કપલ્ડ. ટ્રાન્સફોર્મરનું જે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ છે એ કેવી રીતે કપલ્ડ હોય છે? તમને આ MCQનો આન્સર બધાને ખબર જ હશે, તો પણ આપણે ઓપ્શન જોઈ લઈએ. તમને ઓપ્શન આપેલા છે, ઓપ્શન A ઇલેક્ટ્રિકલી કપલ્ડ, ઓપ્શન B મેગ્નેટિકલી કપલ્ડ, ઓપ્શન C ઇલેક્ટ્રિકલી એન્ડ મેગ્નેટિકલી બોથ એન્ડ ઓપ્શન D નન ઓફ ધી અબોવ. સો એઝ યુ ઓલ નો, આપણે બધાને ખબર છે એ રીતે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ જે ટ્રાન્સફોર્મરનું છે એ બંને વાઇન્ડિંગની વચ્ચે કોર આપણે એઝ અ મીડિયમ તરીકે રાખીએ છીએ. એટલે કે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ વચ્ચે કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિકલ કનેક્શન આપણે જોવા મળશે નહીં. એટલા માટે અહીંયા આપણો જે કરેક્ટ આન્સર થશે એ આન્સર થશે ઓપ્શન B મેગ્નેટિકલી. જે ટ્રાન્સફોર્મરનું પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ છે એ મેગ્નેટિકલી એકબીજા સાથે કપલ્ડ હોય છે, તેમની વચ્ચે કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિકલ કનેક્શન છે એ આપણને જોવા મળતું નથી. ત્યારબાદ MCQ નંબર 3 જોઈએ. તો એમાં તમને કીધેલું છે, આ ટ્રાન્સફોર્મર ઇઝ એન એફિશિયન્ટ ડિવાઇસ બીકોઝ ઇટ ખાલી જગ્યા. જે ટ્રાન્સફોર્મર છે એ એફિશિયન્ટ ડિવાઇસ છે. શા માટે? તો તમને અહીંયા એનું કારણ પૂછેલું છે. હવે અહીંયા ટ્રાન્સફોર્મર માટે કહી શકાય કે એફિશિયન્ટ ડિવાઇસ શા માટે છે? તો એના પહેલાં તો ઓપ્શન જોઈ લઈએ. તો ઓપ્શન તમને આપેલો છે, ઓપ્શન A ઇઝ અ સ્ટેટિક ડિવાઇસ, ઓપ્શન B યુઝિસ ઇન્ડક્ટિવ કપલિંગ, ઓપ્શન C યુઝિસ અ કેપેસિટિવ કપલિંગ એન્ડ ઓપ્શન D યુઝિસ ઇલેક્ટ્રિકલ કપલિંગ. સો અહીંયા આ MCQ માટેનો કરેક્ટ આન્સર થશે તમારો ઓપ્શન A ઇઝ અ સ્ટેટિક ડિવાઇસ. અ ટ્રાન્સફોર્મર ઇઝ એન એફિશિયન્ટ ડિવાઇસ બીકોઝ ઇટ ઇઝ અ સ્ટેટિક ડિવાઇસ. સ્ટેટિક ડિવાઇસ એટલે કે એમાં જે પણ કમ્પોનન્ટ, જે પણ ટ્રાન્સફોર્મરના પાર્ટ છે, પ્રાઇમરી વાઇન્ડિંગ, સેકન્ડરી વાઇન્ડિંગ, કોર, આ બધા સ્ટેબલ છે, સ્ટેટિક છે. સો ધ ટ્રાન્સફોર્મર ઇઝ અ સ્ટેટિક ડિવાઇસ. તો એના કારણે કોઈ પણ જે ભાગ છે, પ્રાઇમરી સેકન્ડરી વાઇન્ડિંગ જે છે એ રોટેટ થતા નથી, એ મૂવ થતા નથી. અને જો એ રોટેટ ના થાય તો જે ફ્રિક્શન અને વિન્ડેજ લોસીસ છે એ ફ્રિક્શન અને વિન્ડેજ લોસીસ એમાં આપણને જોવા મળતા
નથી અને આ લોસીસ એમાં આપણને જોવા મળતા નથી, એટલા માટે એની એફિશિયન્સી જે રોટેટિંગ ડિવાઇસીસ છે એના કરતાં વધારે હોય છે અને એટલા માટે જ આપણે કહી શકીએ આ ટ્રાન્સફોર્મર ઇઝ એન એફિશિયન્ટ ડિવાઇસ બીકોઝ ઇટ ઇઝ અ સ્ટેટિક ડિવાઇસ. સ્ટેટિક ડિવાઇસ છે એટલા માટે જ ટ્રાન્સફોર્મર છે એ એફિશિયન્ટ ડિવાઇસ છે. ત્યારબાદ MCQ નંબર 4 જોઈએ તો MCQ નંબર 4માં તમને આપેલું છે a transformer transfer electrical energy from primary to secondary usually with a change in. ટ્રાન્સફોર્મર જે છે એ ઇલેક્ટ્રિકલ એનર્જીને ટ્રાન્સફર કરે છે પ્રાઇમરીથી સેકન્ડરી વાઇન્ડિંગ તરફ, તો શાના ફેરફારની સાથે, સામાન્ય રીતે શાના ફેરફારની સાથે, યુઝ્યુઅલી વિથ અ ચેન્જ ઇન ખાલી જગ્યા કેના ફેરફારની સાથે એ આજે ઇલેક્ટ્રિક એનર્જી છે એને ટ્રાન્સફર કરે છે પ્રાઇમરી ટુ સેકન્ડરી. ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ ફ્રીક્વન્સી, ઓપ્શન બી પાવર, ઓપ્શન સી વોલ્ટેજ એન્ડ ઓપ્શન ડી ટાઈમ પીરિયડ. તો અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે ઓપ્શન સી વોલ્ટેજ. એટલે જનરલી આપણે જે કંઈ પણ ટ્રાન્સફોર્મર અત્યાર સુધી જોયા છે, ભણ્યા છીએ, જે પાવર સિસ્ટમમાં યુઝ થાય છે, આ દરેકે દરેક ટ્રાન્સફોર્મર જે છે એ પ્રાઇમરી વાઇન્ડિંગથી સેકન્ડરી વાઇન્ડિંગ તરફ જે એનર્જી, ઇલેક્ટ્રિક એનર્જી ટ્રાન્સફર કરે છે, તેમાં મોટા ભાગના ટ્રાન્સફોર્મરમાં યુઝ્યુઅલી જે ટ્રાન્સફોર્મર યુઝ થાય છે, ઉપયોગમાં આવે છે, તેમાં વોલ્ટેજ જે છે એ વોલ્ટેજમાં ફેરફાર થતો આપણને જોવા મળે છે. એટલે આપણે જોયું કે જો સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય તો પ્રાઇમરીમાં જે વોલ્ટેજ છે એના કરતાં સેકન્ડરીના વોલ્ટેજ તમને વધારે મળશે. જો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હોય તો પ્રાઇમરી કરતાં સેકન્ડરીમાં વોલ્ટેજ તમને ઓછા મળશે. એટલે યુઝ્યુઅલી સામાન્ય રીતે ટ્રાન્સફોર્મરમાં જે એનર્જી, ઇલેક્ટ્રિક એનર્જી ટ્રાન્સફર થાય છે, ઇલેક્ટ્રિક એનર્જી ટ્રાન્સફર થવા સાથે જે ફેરફાર આપણને જોવા મળે છે, ફેરફાર સામાન્ય રીતે વોલ્ટેજમાં આપણને જોવા મળે છે. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન સી વોલ્ટેજ. ત્યારબાદ MCQ નંબર 5 જોઈએ તો MCQ નંબર 5માં તમને કીધેલું છે ધ વાઇન્ડિંગ ઓફ ધ ટ્રાન્સફોર્મર વિથ ગ્રેટર નંબર ઓફ ટર્ન્સ વિલ બી. ટ્રાન્સફોર્મરનું જે વાઇન્ડિંગ છે જેમાં વધારે નંબર ઓફ ટર્ન હશે, વિલ બી, એ શું હશે? તો તમને અહીંયા ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ, ઓપ્શન બી લો વોલ્ટેજ વાઇન્ડિંગ, ઓપ્શન સી આઈધર હાઈ વોલ્ટેજ ઓર લો વોલ્ટેજ વાઇન્ડિંગ એન્ડ ઓપ્શન ડી નન ઓફ ધી અબોવ. તો અહીંયા આ MCQ માટેનો કરેક્ટ આન્સર થશે ઓપ્શન એ હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ. તો વાઇન્ડિંગ ઓફ ધ ટ્રાન્સફોર્મર વિથ ગ્રેટર નંબર ઓફ ટર્ન વિલ બી હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ. એટલે કે જે ટ્રાન્સફોર્મરના જે વાઇન્ડિંગમાં નંબર ઓફ ટર્ન્સ વધારે હશે તે વાઇન્ડિંગ હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ તરીકે આપણે લઈએ છીએ. અને જો આપણે ટર્ન્સ રેશિયોની વાત કરીએ તો ટર્ન્સ રેશિયો પ્રમાણે આપણે સ્ટેપ અપ અથવા સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર ડિફાઇન કરી શકીએ છીએ. તો એના આધારે પણ કહી શકાય કે જે વાઇન્ડિંગમાં નંબર ઓફ ટર્ન્સ વધારે હશે એ વાઇન્ડિંગમાં વોલ્ટેજ પણ કેવા હશે? વધારે હશે. અને એટલા માટે જ આ વાઇન્ડિંગને આપણે હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ તરીકે કન્સિડર કરીએ છીએ અને એટલા માટે જ આ MCQનો આન્સર આવશે ઓપ્શન એ હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ. ત્યારબાદ MCQ નંબર 6 જોઈએ તો MCQ નંબર 6માં તમને કીધેલું છે અ ટ્રાન્સફોર્મર ડઝ નોટ પોઝેસ ખાલી જગ્યા ચેન્જિંગ પ્રોપર્ટી. જે ટ્રાન્સફોર્મર છે એ કેવા પ્રકારની ચેન્જિંગ પ્રોપર્ટી જે છે પોઝેસ કરતું નથી, એ ધરાવતું નથી? ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ ઇમ્પિડન્સ, ઓપ્શન બી વોલ્ટેજ, ઓપ્શન સી કરંટ, ઓપ્શન ડી પાવર. તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન ડી પાવર. એટલે કે ટ્રાન્સફોર્મર છે, ટ્રાન્સફોર્મર ડઝ નોટ પોઝેસ પાવર ચેન્જિંગ પ્રોપર્ટી. એટલે કે ટ્રાન્સફોર્મરમાં આપણે આગળ જોયું પ્રમાણે વોલ્ટેજમાં ફેરફાર થાય છે, તો પણ એમાં જે ઇલેક્ટ્રિક એનર્જી પ્રાઇમરીથી સેકન્ડરી તરફ આપણે ટ્રાન્સફર કરીએ છીએ એના કારણે એમાં પાવર જે છે, પાવર ચેન્જ થતો નથી. પાવરની ચેન્જિંગ પ્રોપર્ટી જે છે એ આપણને જોવા મળતી નથી. સો વી કેન સે દેટ અ ટ્રાન્સફોર્મર ડઝ નોટ પોઝેસ અ પાવર ચેન્જિંગ પ્રોપર્ટી. પાવરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર આપણને જોવા મળતો નથી. ત્યારબાદ MCQ નંબર 7 જોઈએ તો MCQ નંબર 7માં તમને કીધેલું છે ધ આયર્ન કોર ઇઝ યુઝ ટુ ખાલી જગ્યા ઓફ ધ ટ્રાન્સફોર્મર. આયર્ન કોર ઇઝ યુઝ ટુ ખાલી જગ્યા ઓફ ધ ટ્રાન્સફોર્મર. શા માટે ટ્રાન્સફોર્મરમાં આપણે આયર્ન કોરનો યુઝ કરીએ છીએ? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે. ઇન્ક્રીઝ ધ વેઇટ, ઓપ્શન બી પ્રોવાઇડ ટાઇટ મેગ્નેટિક કપલિંગ, ઓપ્શન સી રિડ્યુસ કોર લોસીસ, ઓપ્શન ડી નન ઓફ ધી અબોવ. તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન બી પ્રોવાઇડ અ ટાઇટ મેગ્નેટિક કપલિંગ. કારણ કે if you use a iron core, that iron core ensured tight magnetic coupling between the two winding, and the coefficient of coupling between the winding of a practical transformer may be as high as 0.99. So here the iron core is used to provide a tight magnetic coupling between two winding, or we can say between primary and secondary winding of the transformer. So the correct answer is option B, provide a tight magnetic coupling. ત્યારબાદ MCQ નંબર 8 જોઈએ તો MCQ નંબર 8માં તમને કીધેલું છે ઇફ અ ટ્રાન્સફોર્મર કોર હેઝ એર ગેપ્સ
ધેન ખાલી જગ્યા. ટ્રાન્સફોર્મર કોર જે છે એમાં એર ગેપ હોય તો ધેન ખાલી જગ્યા. તો એના કારણે શું જોવા મળે છે? તો અહીંયા તમારો ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ, રિલક્ટન્સ ઓફ ધ મેગ્નેટિક પાથ ઇઝ ડિક્રીઝ. ઓપ્શન બી, hysteresis losses is decrease. Option C, magnetizing current is greatly increased. And option D, eddy current is increased. તો અહીંયા આ જે ચાર ઓપ્શન આપેલા છે એ ચાર ઓપ્શનમાંથી તમારો જે કરેક્ટ આન્સર થશે, કરેક્ટ ઓપ્શન થશે એ છે ઓપ્શન સી. ઇફ અ ટ્રાન્સફોર્મર કોર હેઝ એર ગેપ ધેન ધ મેગ્નેટાઇઝિંગ કરંટ ઇઝ ગ્રેટલી ઇન્ક્રીઝ. તો મેગ્નેટાઇઝિંગ કરંટ જે છે એ મેગ્નેટાઇઝિંગ કરંટમાં ખાસો એવો વધારો જે છે એ વધારો આપણને જોવા મળશે. કારણ કે જો ટ્રાન્સફોર્મર કોર જે છે એ એર ગેપ હશે, ટ્રાન્સફોર્મર કોર હેઝ અ એર ગેપ, એમાં જો એર ગેપ આપણને જોવા મળશે તો એર ગેપ હશે તો રિલક્ટન્સ જે છે રિલક્ટન્સ પણ વધારે હશે, રાઈટ. તો આ રિલક્ટન્સની વેલ્યુ વધારે હોવાને કારણે મેગ્નેટાઇઝિંગ કરંટ જેમાંથી ફ્લો થશે, મેગ્નેટાઇઝિંગ કરંટ એની વેલ્યુ જે છે એ બહુ વધારે પડતી ઇન્ક્રીઝ થતી આપણને જોવા મળશે. સો વી કેન સે દેટ ધ ટ્રાન્સફોર્મર કોર હેઝ અ એર ગેપ then the magnetizing current is greatly increased. So the correct answer is option C. ત્યારબાદ MCQ નંબર 9 જોઈએ. તો MCQ નંબર 9 માં તમને કીધેલું છે the maximum flux produced in the core of a transformer is ખાલી જગ્યા. ટ્રાન્સફોર્મરના કોરમાં જે મેક્સિમમ ફ્લક્સ પ્રોડ્યુસ થાય છે ઇઝ ખાલી જગ્યા. એ શું છે અથવા તો એનું રિલેશન તમને પૂછેલું છે. ઓપ્શન આપેલા છે ઇઝ ડિરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ સપ્લાય ફ્રીક્વન્સી. ઓપ્શન બી, inversely proportional to the supply frequency. Option C, inversely proportional to primary voltage. Option D, none of the above. તો હિયર આપણને બધાને ટ્રાન્સફોર્મરનું જે વોલ્ટેજ ઇક્વેશન છે, વોલ્ટેજ ઇક્વેશન ખબર જ છે કે ટ્રાન્સફોર્મરમાં જે વોલ્ટેજ પ્રોડ્યુસ થાય છે V1 એને આપણે કન્સિડર કરીએ તો V1 ઇઝ ઇક્વલ ટુ 4.44 N1 5 max ઇન્ટુ F. અને અહીંયા V1 છે એ એપ્લાઇડ પ્રાઇમરી વોલ્ટેજ છે, N1 દેટ ઇઝ ધ નંબર ઓફ પ્રાઇમરી ટર્ન્સ. જો આમાં આપણે ફ્લક્સને કરતા બનાવીએ, મેક્સિમમ ફ્લક્સ 5 મેક્સને કરતા બનાવીએ તો 5 મેક્સ ઇઝ ઇક્વલ ટુ V1 ડિવાઈડ બાય 4.44 N1 F. અને અહીંયા ફ્રીક્વન્સી રિલેટેડ તમને આન્સર આપેલા છે. જો આપણે V1 અને N1 ને કોન્સ્ટન્ટ કન્સિડર કરીએ તો 5 મેક્સ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ધ સપ્લાય ફ્રીક્વન્સી એઝ પર ધ વોલ્ટેજ ઇક્વેશન ઓફ ટ્રાન્સફોર્મર. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન બી, ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ધ સપ્લાય ફ્રીક્વન્સી. સો વી કેન સે દેટ ધ મેક્સિમમ ફ્લક્સ પ્રોડ્યુસ્ડ in the core of transformer is inversely proportional to the supply frequency as per the voltage equation of transformer. So the correct answer is option B. ત્યારબાદ MCQ નંબર 10 જોઈએ. તો MCQ નંબર 10 માં તમને કીધેલું છે the flux in the core of single phase transformer is. સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની કોરમાં જે ફ્લક્સ છે ઇઝ ખાલી જગ્યા. એ શું છે? તો તમને અહીંયા ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ, પ્યોરલી અલ્ટરનેટિંગ વન. ઓપ્શન બી, purely rotating one. Option C, partially alternating and partially rotating. And option D, none of the above. તો જનરલી સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની આપણે વાત કરીએ તો સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરમાં જે ફ્લક્સ કોરમાં પ્રોડ્યુસ થાય છે એ કોરમાં પ્રોડ્યુસ થતું ફ્લક્સ વી કેન સે પ્યોરલી અલ્ટરનેટિંગ વન હોય છે. દેટ્સ વાય ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન એ, પ્યોરલી અલ્ટરનેટિંગ વન. કારણ કે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની વાત કરેલી છે તો સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરમાં સિંગલ ફેઝ સપ્લાય છે એ પોઝિટિવ અને નેગેટિવ સાયકલ એની કન્ટિન્યુઅસલી ચાલુ રહેશે. તો એના લીધે જે ફ્લક્સ પ્રોડ્યુસ થશે એ પણ પોઝિટિવ અને નેગેટિવ એટલે કે અલ્ટરનેટિંગ સાયકલના સ્વરૂપમાં આપણે ફ્લક્સ પ્રોડ્યુસ થતું જોવા મળશે, બરાબર. પણ અહીંયા સિંગલ ફેઝ છે એટલા માટે રોટેટિંગ ફ્લક્સ પ્રોડ્યુસ થતે નહીં. જો આપણે 3 ફેઝ ટ્રાન્સફોર્મરની વાત કરીએ તો 3 ફેઝમાં 3 ફેઝ 120 ડિગ્રી અપાર્ટ હોય છે. તો એના લીધે અલ્ટરનેટિંગ એઝ વેલ એઝ રોટેટિંગ ફ્લક્સ જે છે એ આપણને જોવા મળે. પણ અહીંયા સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરમાં પ્યોરલી અલ્ટરનેટિંગ ફ્લક્સ જે છે એ જ પ્રોડ્યુસ થાય છે. એટલા માટે આપણે કહી શકીએ કે ધ ફ્લક્સ ઇન ધ કોર ઓફ અ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર ઇઝ અ પ્યોરલી અલ્ટરનેટિંગ વન. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન એ. ત્યારબાદ MCQ નંબર 11 જોઈએ. તો MCQ નંબર 11માં તમને આપેલું છે અ ટ્રાન્સફોર્મર ઇઝ સો ડિઝાઇન ધેટ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી હેવ ખાલી જગ્યા. ટ્રાન્સફોર્મરને આપણે એવી રીતે ડિઝાઇન કરીએ કે જેનાથી પ્રાઇમરી અને સેકન્ડરી છે એ ખાલી જગ્યા. એટલે હવે આપણે ઓપ્શન જોવા પડશે કે તમને અહીંયા ઓપ્શન શું આપેલા છે. તો અહીંયા ઓપ્શનમાં ઓપ્શન એ તમને આપેલું છે હાઈ લીકેજ રિએક્ટન્સ. ઓપ્શન બી, લાર્જ રેઝિસ્ટન્સ. ઓપ્શન સી, ટાઇટ મેગ્નેટિક કપલિંગ. એન્ડ ઓપ્શન ડી, ગુડ ઇલેક્ટ્રિક કપલિંગ. તો અહીંયા ટ્રાન્સફોર્મર ઇઝ ડિઝાઇન સો દેટ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી હેવ ગુડ ઇલેક્ટ્રિકલ કપલિંગ. તો ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ વચ્ચે ઇલેક્ટ્રિકલ કપલિંગ જોવા મળતું નથી. તો ઓપ્શન ડી તો પોસિબલ નથી.
ત્યારબાદ લાર્જ રેઝિસ્ટન્સ, હાઈ લીકેજ રિએક્ટન્સ, એ બે ઓપ્શન આપેલા છે, પણ આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે ઓપ્શન સી, ટાઇટ મેગ્નેટિક કપલિંગ. એટલે કે ટ્રાન્સફોર્મરને આપણે એવી રીતે ડિઝાઇન કરીએ છીએ કે જેનાથી એનું પ્રાઇમરી વાઇન્ડિંગ અને એનું સેકન્ડરી વાઇન્ડિંગ છે એ બંને વચ્ચે ટાઇટ મેગ્નેટિક કપલિંગ જે છે એ કપલિંગ આપણને જોવા મળે. કારણ કે જો મેગ્નેટિક કપલિંગ પ્રોપરલી ટાઇટ હશે તો પ્રાઇમરીમાં જે અલ્ટરનેટિંગ વોલ્ટેજ આપણે પ્રોવાઈડ કરશું તો જે અલ્ટરનેટિંગ ફ્લક્સ પ્રોડ્યુસ થશે એ ટાઇટ મેગ્નેટિક કપલિંગને કારણે સેકન્ડરીમાં બહુ સારી રીતે એ ફ્લક્સ છે લિંક થશે અને સેકન્ડરીમાં વોલ્ટેજ છે એ આપણને પ્રોપરલી જોવા મળશે. એટલે કે અહીંયા એફિશિયન્ટલી ટ્રાન્સફોર્મરને વર્ક કરાવવા માટે જે ટ્રાન્સફોર્મર છે એના પ્રાઇમરી અને સેકન્ડરી આપણે એવી રીતે ડિઝાઇન કરવા જોઈએ કે જેનાથી એ બંને વાઇન્ડિંગ વચ્ચે મેગ્નેટિક કપલિંગ છે આપણને ટાઇટ જોવા મળે. સો ધ કરેક્ટ આન્સર હિયર ઇઝ ઓપ્શન સી, ટાઇટ મેગ્નેટિક કપલિંગ. ત્યારબાદ MCQ નંબર 12 જોઈએ. તો MCQ નંબર 12માં તમને કીધેલું છે અન આઈડિયલ ટ્રાન્સફોર્મર ઇઝ વન વિચ ખાલી જગ્યા. એટલે કે આઈડિયલ ટ્રાન્સફોર્મરનો ક્વેશ્ચન પૂછેલો છે ઇઝ વન વિચ ખાલી જગ્યા. તો એમાં પહેલાં તો તમને ઓપ્શન આપેલા છે, એ હેઝ નો લોસીસ એન્ડ લીકેજ રિએક્ટન્સ, ઓપ્શન બી ડઝ નોટ વર્ક, ઓપ્શન સી હેઝ ધ સેમ નંબર ઓફ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ટર્ન્સ, ઓપ્શન ડી ઓલ ઓફ ધી અબોવ. તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન એ, હેઝ નો લોસીસ એન્ડ લીકેજ રિએક્ટન્સ. કારણ કે બેઝિકલી આપણે આઈડિયલ ટ્રાન્સફોર્મરની વાત કરીએ તો આઈડિયલ ટ્રાન્સફોર્મરની કેટલીક કેરેક્ટરિસ્ટિક છે. એમાં પહેલી કેરેક્ટરિસ્ટિક આપણે કહી શકીએ કે ઇટ હેઝ નો વાઇન્ડિંગ રેઝિસ્ટન્સ. આઈડિયલ ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગનો કોઈ પણ પ્રકારનો રેઝિસ્ટન્સ આપણે કન્સિડર કરતા નથી. નો લીકેજ ફ્લક્સ, કોઈ લીકેજ ફ્લક્સ પણ આપણે કન્સિડર કરતા નથી. એન્ડ નો કોર લોસીસ, કોઈ પણ પ્રકારના કોર લોસીસ છે એને પણ આપણે કન્સિડર કરતા નથી. પણ જ્યારે આપણે એકચ્યુઅલ ટ્રાન્સફોર્મરની વાત કરીએ તો એન એકચ્યુઅલ ટ્રાન્સફોર્મર હેઝ સમ લોસીસ, winding resistance and leakage reactance. It may be noted that the losses in the actual transformer are quite small. Moreover, winding resistance and leakage reactance are also small. Consequently, all assumptions of the ideal transformer is satisfactory for most consideration. અને એ જે કન્સિડરેશન માટે જે બધા જ આપણે પોઈન્ટ અહીંયા જોયા છે એ પોઈન્ટમાં આપણે કહી શકીએ કે આઈડિયલ ટ્રાન્સફોર્મર ઇઝ વન વિચ હેઝ નો લોસીસ એન્ડ લીકેજ રિએક્ટન્સ. એ કરેક્ટ આન્સર થશે. કારણ કે ડઝ નોટ વર્ક એવું તો પોસિબલ નથી, એ કામ નહીં કરે, કામ તો કરવાનું જ છે. હેઝ સેમ નંબર ઓફ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ટર્ન. તો આઈડિયલ ટ્રાન્સફોર્મરમાં એ વસ્તુ પણ પોસિબલ ના હોય કે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગના નંબર ઓફ ટર્ન્સ છે આપણે સરખા લઈએ. બંનેમાં સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન પ્રમાણે નંબર ઓફ ટર્ન્સ છે એમાં ફેરફાર થતો આપણને જોવા મળે છે. અને ઉપરના બધા પણ કરેક્ટ નથી. તો એક જ ઓપ્શન જે આપણી પાસે છે ઓપ્શન એ, હેઝ નો લોસીસ એન્ડ નો લીકેજ રિએક્ટન્સ ઇન ધ કેસ ઓફ આઈડિયલ ટ્રાન્સફોર્મર. સો ઓપ્શન એ ઇઝ ધ કરેક્ટ આન્સર. ત્યારબાદ MCQ નંબર 13 જોઈએ. તો MCQ નંબર 13 તમને કીધેલું છે ધ નો લોડ પ્રાઇમરી કરંટ I0, ધ નો લોડ પ્રાઇમરી I0 કરંટ ઇઝ અબાઉટ ખાલી જગ્યા ફૂલ લોડ પ્રાઇમરી કરંટ. જે નો લોડ પ્રાઇમરી કરંટ છે I0 એ ખાલી જગ્યા ફૂલ લોડ પ્રાઇમરી કરંટ સાથે એનું રિલેશન શું છે એ રિલેશન તમને અહીંયા પૂછેલું છે. બરાબર. તો એના માટે પહેલાં તો આપણે ઓપ્શન જોઈએ. તો ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ તમને કીધેલું છે 3 to 5%. ઓપ્શન બી તમારી પાસે આપેલો છે 15 to 30%. ઓપ્શન સી આપેલો છે 30 to 14%. એન્ડ ઓપ્શન ડી તમને આપેલું છે અબોવ 40%. એટલે કે અલગ અલગ ઓપ્શન જે તમને આપેલા છે એ ઓપ્શન પ્રમાણે આપણે જો આન્સર સિલેક્ટ કરીએ તો આન્સર તમને મળશે ઓપ્શન એ 3 to 5%. રાઈટ. સો આ જે 3 to 5% જે છે એ 3 to 5% ઇઝ ધ કરેક્ટ આન્સર. કારણ કે જો નો લોડ પ્રાઇમરી કરંટ I0 જે છે એ I0 ઇઝ અબાઉટ 3 to 5% ઓફ ફૂલ લોડ પ્રાઇમરી કરંટ. એ 3 to 5% ફૂલ લોડ પ્રાઇમરી કરંટ જેટલો આપણને જોવા મળે છે. તો અહીંયા કરેક્ટ આન્સર થશે ઓપ્શન એ 3 to 5%. નાઉ MCQ નંબર 14 જોઈએ. તો MCQ નંબર 14માં તમને કીધેલું છે ધ નો લોડ પાવર ફેક્ટર ઓફ અ ટ્રાન્સફોર્મર ઇઝ સ્મોલ બીકોઝ. નો લોડ પાવર ફેક્ટર, ટ્રાન્સફોર્મરનો જે નો લોડ પાવર ફેક્ટર છે એ નો લોડ પાવર ફેક્ટર સ્મોલ હોય છે. શા માટે એનું કારણ તમને અહીંયા પૂછેલું છે. તો અહીંયા તમારી પાસે ઓપ્શન આપેલા છે. આયન લોસ કમ્પોનન્ટ ઓફ I0 ઇઝ લાર્જ, મેગ્નેટાઇઝિંગ કમ્પોનન્ટ ઓફ I0 ઇઝ લાર્જ, મેગ્નેટાઇઝિંગ કમ્પોનન્ટ ઓફ I0 ઇઝ સ્મોલ એન્ડ ઓલ ઓફ ધી અબોવ. તો અહીંયા કરેક્ટ આન્સર થશે ઓપ્શન બી, મેગ્નેટાઇઝિંગ કમ્પોનન્ટ ઓફ I0 ઇઝ લાર્જ. So due to the magnetizing component of I0, that means no load primary current is large, that's why the no load power factor of the transformer is very small. અને એના પાછળનું મુખ્ય કારણ we can say the magnetizing component of I0, જે no load primary current છે એનો જે magnetizing component છે એ ખૂબ જ મોટો હોય છે અને એના કારણે જ એ no load power factor જે ટ્રાન્સફોર્મરનો છે એ આપણને
ઓછો જોવા મળે છે. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન બી, મેગ્નેટાઇઝિંગ કમ્પોનન્ટ ઓફ I0 ઇઝ લાર્જ. ત્યારબાદ MCQ નંબર 15 જોઈએ તો MCQ નંબર 15માં તમને આપેલું છે ધ નો લોડ ઇનપુટ પાવર ટુ ટ્રાન્સફોર્મર ઇઝ પ્રેક્ટિકલી ઇક્વલ ટુ ખાલી જગ્યા લોસ ઇન ધ ટ્રાન્સફોર્મર. જે નો લોડ ઇનપુટ પાવર ટુ ધ ટ્રાન્સફોર્મર જે છે, નો લોડ ઇનપુટ પાવર ટ્રાન્સફોર્મરની વાત કરીએ, ઇઝ પ્રેક્ટિકલી ઇક્વલ ટુ ખાલી જગ્યા લોસ ઇન ટ્રાન્સફોર્મર. પ્રેક્ટિકલી ટ્રાન્સફોર્મરના કયા લોસ જેટલો આપણને જોવા મળે છે? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ આયર્ન લોસ, ઓપ્શન બી કોપર લોસ, ઓપ્શન સી એડી કરંટ લોસ, ઓપ્શન ડી નન ઓફ ધી અબો. સો હિયર ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન એ આયર્ન લોસીસ. કારણ કે આપણે જો નો લોડ ઇનપુટ પાવરની વાત કરીએ તો એનું ઇક્વેશન થશે V1 I0 cos 50, જ્યાં V1 છે પ્રાઇમરીના વોલ્ટેજ થશે, I0 that is no load primary current, and cos 50 that is power factor. So no load input power supplies iron losses of the transformer and small quantity of primary copper loss. Since the no load current that is I0 is very small, so primary copper loss is negligible. And as we know the copper loss, we can define the equation of copper loss is equal to I square R. So I0 is very small, so the copper loss is very small, or we can say negligible, and consequently the no load primary input power is practically equal to the iron losses of the transformer. So the no load input power to transformer is practically equal to the iron loss in the transformer. કારણ કે copper loss છે એ copper loss I0 જે no load primary current છે એની વેલ્યુ ખૂબ જ ઓછી હોવાને કારણે કોપર લોસને આપણે નિગ્લેક્ટ કરીએ છીએ અને એના કારણે જે પાવર જોવા મળે છે એ આયર્ન લોસ જેટલો આપણને જોવા મળે છે. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન એ આયર્ન. નાઉ MCQ નંબર 16 જોઈએ તો MCQ નંબર 16માં તમને કીધેલું છે ટુ થિંગ્સ વિચ સેમ ફોર પ્રાઇમરી એન્ડ સેકન્ડરી ઓફ ટ્રાન્સફોર્મર આર. બે વસ્તુઓ કે જે પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ માટે સરખી છે, સેમ છે, એ શું છે? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ એમ્પિયર ટર્ન્સ એન્ડ વોલ્ટેજ પર ટર્ન્સ, ઓપ્શન બી રેઝિસ્ટન્સ એન્ડ લીકેજ રિએક્ટન્સ, ઓપ્શન સી કરંટ એન્ડ ઇન્ડ્યુસ વોલ્ટેજ, ઓપ્શન ડી નન ઓફ ધી અબો. તો અહીંયા જે અલગ અલગ ઓપ્શન આપેલા છે તો આમાંથી કઈ વસ્તુ એવી છે કે જે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ ટ્રાન્સફોર્મરના છે એના માટે સેમ રહેશે? તો તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન એ એમ્પિયર ટર્ન્સ એન્ડ વોલ્ટેજ પર ટર્ન્સ. So the two things we can say ampere turns and voltage per turns which are same for primary and secondary of transformer. એટલે કે ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગના એમ્પિયર પર ટર્ન્સ એન્ડ વોલ્ટેજ પર ટર્ન્સ છે એ બંનેમાં સરખા હોવા જોઈએ. જ્યારે બીજા ઓપ્શન આપેલા છે એમાં જોઈએ તો રેઝિસ્ટન્સ એન્ડ લીકેજ રિએક્ટન્સ સેમ હોય એવું પોસિબલ થશે નહીં, કારણ કે રેઝિસ્ટન્સ એન્ડ લીકેજ રિએક્ટન્સ એ નંબર ઓફ ટર્ન્સ પર ડિપેન્ડન્ટ હશે. કરંટ એન્ડ ઇન્ડ્યુસ વોલ્ટેજ, તો ઇન્ડ્યુસ વોલ્ટેજ અને કરંટ પણ સેમ હશે એવું પોસિબલ નથી, રાઈટ? તો અહીંયા આટલા માટે આપણો જે કરેક્ટ આન્સર થશે એ ઓપ્શન એ થશે કે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ ટ્રાન્સફોર્મરની આપણે લઈએ તો એના માટે એનો એમ્પિયર ટર્ન અને વોલ્ટેજ પર ટર્ન્સની જે વેલ્યુ છે એ હંમેશા આપણને સરખી જોવા મળશે. ત્યારબાદ MCQ નંબર 17 જોઈએ તો MCQ નંબર 17માં તમને કીધેલું છે અ ટ્રાન્સફોર્મર ઓપરેટ પુઅરલી એટ વેરી લો ફ્રીક્વન્સીઝ બીકોઝ. જે ટ્રાન્સફોર્મર છે એ બહુ લો ફ્રીક્વન્સી ઉપર, ઓછી ફ્રીક્વન્સી ઉપર પુઅરલી વર્ક કરે છે. શા માટે? તો અહીંયા તમારા ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ permeability of core is increased, option B magnetizing current is abnormally high, option C primary reactance is too much increased, and option D none of the above. So the correct answer is option B magnetizing current is abnormally high. Due to the lower frequency, lower supply frequency, the magnetizing current in the transformer is very high, abnormally high, and that's why the transformer operates poorly at very low frequencies. So the correct answer is option B magnetizing current is abnormally high. ત્યારબાદ MCQ નંબર 18 જોઈએ તો MCQ નંબર 18માં તમને કીધેલું છે if a power transformer is operated at very high frequencies then. જો પાવર ટ્રાન્સફોર્મરને આપણે ખૂબ જ હાઈ ફ્રીક્વન્સી ઉપર ઓપરેટ કરાવીએ તો શું થશે એવું તમને અહીંયા MCQમાં પૂછેલું છે, રાઈટ? તો પહેલાં એના માટેના ઓપ્શન જોઈએ તો ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ primary reactance is too much increase, option B primary will draw large power, option C core losses will be excessive, option D none of the above. So here the correct answer is option C core loss will be excessive.
એટલે કે આપણને બધાને ખબર છે કે હિસ્ટ્રેસિસ અને કોર લોસીસ જે છે એ બધા લોસીસ આપણે કહી શકીએ કે એના ઇક્વેશન આપણે જોઈએ તો ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડન્ટ હશે. ઇફ ધ પાવર ટ્રાન્સફોર્મર ઇઝ ઓપરેટેડ એટ વેરી હાઈ ફ્રીક્વન્સી, જો ફ્રીક્વન્સીની વેલ્યુ જે છે એ ખૂબ જ વધારે હશે તો આ ટ્રાન્સફોર્મરમાં જે કોર લોસીસ આપણને જોવા મળશે, કોર લોસીસ પણ ખૂબ જ વધારે હશે. અને એટલા માટે જ આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે ઓપ્શન સી, કોર લોસીસ વિલ બી એક્સેસિવ. ત્યારબાદ MCQ નંબર 19 જોઈએ તો MCQ નંબર 19માં તમને કીધેલું છે ધ પ્રાઇમરી લીકેજ ફ્લક્સ લિંક્સ ખાલી જગ્યા. જે પ્રાઇમરી લીકેજ ફ્લક્સ જે છે એ ખાલી જગ્યા સાથે લિંક થશે. તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે પ્રાઇમરી વાઇન્ડિંગ ઓનલી, ઓપ્શન બી સેકન્ડરી વાઇન્ડિંગ ઓનલી, ઓપ્શન સી બોથ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી વાઇન્ડિંગ, એન્ડ ઓપ્શન ડી નન ઓફ ધી અબોવ. એટલે કે જે પ્રાઇમરીનો લીકેજ ફ્લક્સ જે છે એ લીકેજ ફ્લક્સ કોની સાથે લિંક થતો હશે અથવા તો કોની સાથે લિંક થશે, પ્રાઇમરી ખાલી માત્ર ને માત્ર પ્રાઇમરી સાથે કે સેકન્ડરી સાથે અથવા તો પ્રાઇમરી અને સેકન્ડરી બંને વાઇન્ડિંગ સાથે. તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન એ, પ્રાઇમરી વાઇન્ડિંગ ઓનલી. એટલે કે પ્રાઇમરી વાઇન્ડિંગમાં જે કંઈ પણ લીકેજ ફ્લક્સ આપણને જોવા મળે છે એ લીકેજ ફ્લક્સ માત્ર ને માત્ર પ્રાઇમરી વાઇન્ડિંગ સાથે જ લિંક થતો આપણને જોવા મળશે. અને એટલા માટે જ આપણો કરેક્ટ આન્સર થશે અહીંયા ઓપ્શન એ, પ્રાઇમરી વાઇન્ડિંગ ઓનલી. ત્યારબાદ MCQ નંબર 20 જોઈએ તો MCQ નંબર 20 તમને કીધેલું છે ધ ઇફેક્ટ ઓફ લીકેજ ફ્લક્સ ઇન અ ટ્રાન્સફોર્મર ઇઝ. ટ્રાન્સફોર્મરમાં લીકેજ ફ્લક્સની ઇફેક્ટ જે છે એ શું જોવા મળશે? ઓપ્શન આપેલા છે ઓપ્શન એ, ઇન્ક્રીઝ ધ કોપર લોસીસ, ઓપ્શન બી ડિક્રીઝ ધ કોપર લોસીસ, ઓપ્શન સી કોઝ વોલ્ટેજ ડ્રોપ ઇન ધ વાઇન્ડિંગ, એન્ડ ઓપ્શન ડી નન ઓફ ધી અબોવ. તો આ તો બહુ ઇઝી ક્વેશ્ચન છે, તમે થોડો પણ આઈડિયા લગાવો તો તમને આન્સર મળી જશે. તો અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે ઓપ્શન સી, કોઝ વોલ્ટેજ ડ્રોપ ઇન ધ વાઇન્ડિંગ. એટલે કે જો લીકેજ ફ્લક્સ ટ્રાન્સફોર્મરમાં લીકેજ ફ્લક્સની ઇફેક્ટ જોવા મળે તો લીકેજ ફ્લક્સને કારણે જે ફ્લક્સ પ્રાઇમરીમાં લિંક થતું હશે એમાં જો પ્રાઇમરીમાં લીકેજ ફ્લક્સ હશે તો પ્રાઇમરીમાં એ લીક થઈ જશે, પ્રાઇમરીમાં જ એ ફ્લક્સ છે એ કહી શકાય કે લિંક થશે, સેકન્ડરી સુધી પહોંચશે નહીં. એટલે જો લીકેજ ફ્લક્સની ઇફેક્ટ આપણને ટ્રાન્સફોર્મરમાં જોવા મળે તો એ લીકેજ ફ્લક્સને કારણે પ્રાઇમરી અને સેકન્ડરી વાઇન્ડિંગ વચ્ચે જે ફ્લક્સ લિંક થવું જોઈએ એ ફ્લક્સ લિંક જે થતું હશે એનું પ્રમાણ ખૂબ જ ઓછું હશે. અને આવા લીકેજ ફ્લક્સની ઇફેક્ટને કારણે જે વોલ્ટેજ ડ્રોપ છે વાઇન્ડિંગમાં એ વોલ્ટેજ ડ્રોપ આપણને જોવા મળશે. એટલા માટે આપણે કહી શકીએ ધ ઇફેક્ટ ઓફ લીકેજ ફ્લક્સ ઇન અ ટ્રાન્સફોર્મર ઇઝ ટુ કોઝ વોલ્ટેજ ડ્રોપ ઇન ધ વાઇન્ડિંગ. So the option C, cause voltage drop in the windings, is the correct answer. ત્યારબાદ MCQ નંબર 21 જોઈએ તો MCQ નંબર 21માં તમને કીધેલું છે a leakage flux in transformer occurs because. ટ્રાન્સફોર્મરમાં જે લીકેજ ફ્લક્સ આપણને જોવા મળે છે એ શાના કારણે જોવા મળે છે એનું કારણ તમને પૂછેલું છે. ઓપ્શન આપણે જોઈએ તો પહેલા તો ઓપ્શન એ આપેલો છે આયર્ન કોર હેઝ અ હાઈ પરમિયાબિલિટી, ઓપ્શન બી એર ઇઝ નોટ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર, ઓપ્શન સી એપ્લાઇડ વોલ્ટેજ ઇઝ સિન્યુસોઇડલ, એન્ડ ઓપ્શન ડી ટ્રાન્સફોર્મર ઇઝ નોટ એન એફિશિયન્ટ ડિવાઇસ. તો અહીંયા તમે ઓપ્શન જુઓ તો ઓપ્શન પરથી જ ખ્યાલ આવશે કે ઓપ્શન સી અને ડી તો પોસિબલ નથી. તો અહીંયા કાં તો આન્સર ઓપ્શન એ હશે અને ઓપ્શન બી હશે, રાઈટ. તો અહીંયા તમારો કરેક્ટ આન્સર થશે ઓપ્શન બી, એર ઇઝ નોટ અ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર. તો એર જે છે એ કહી શકાય કે એર એ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર તરીકે કામ કરી શકતું નથી. એન્ડ ડ્યુ ટુ ધેટ આ જે એર ટ્રાન્સફોર્મરની આસપાસ રહેલી છે એ એર મેગ્નેટિક ઇન્સ્યુલેટર બહુ સારા એવા મેગ્નેટિક ઇન્સ્યુલેટર તરીકે કામ નહીં કરે. એટલા માટે એમાં જે ફ્લક્સ પ્રોડ્યુસ થતું હશે એ ફ્લક્સ લીકેજ થશે. એન્ડ દેટ્સ વાય ધ લીકેજ ફ્લક્સ ઇન અ ટ્રાન્સફોર્મર અકર્સ બીકોઝ એર ઇઝ નોટ ગુડ મેગ્નેટિક ઇન્સ્યુલેટર. સો ઓપ્શન બી ઇઝ ધ કરેક્ટ આન્સર. ત્યારબાદ MCQ નંબર 22 જોઈએ તો એમાં તમને કીધેલું છે the mutual flux in a transformer remains constant at all loads because. ટ્રાન્સફોર્મરનું જે મ્યુચ્યુઅલ ફ્લક્સ છે એ કોન્સ્ટન્ટ રહેશે એટ ઓલ લોડ, કોઈ પણ લોડની કન્ડિશનમાં, રાઈટ. તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે એ એપ્લાઇડ વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સી આર કોન્સ્ટન્ટ, બી લીકેજ ફ્લક્સ ઇઝ સ્મોલ, C iron core is used, and D losses are small. So the correct answer is A, applied voltage and frequency are constant. એટલે કે આપણે ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી વાઇન્ડિંગમાં જે વોલ્ટેજ એપ્લાઇડ કરીએ છીએ વેરિયેબલ વોલ્ટેજ નથી, એ કોન્સ્ટન્ટ વોલ્ટેજ છે. એટલે કે એ વોલ્ટેજ આપણે જો સિમ્પલ ટ્રાન્સફોર્મરની વાત કરીએ તો 230 વોલ્ટ 50 હર્ટ્ઝની પ્રાઇમરીમાં આપણે સપ્લાય છે પ્રોવાઈડ કરીશું તો આ 230 વોલ્ટ ને 50 હર્ટ્ઝ ફ્રીક્વન્સી છે કોન્સ્ટન્ટ જ રહેવાની છે. એન્ડ ડ્યુ ટુ ધેટ એપ્લાઇડ વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સી આર કોન્સ્ટન્ટ, સો વી કેન સે ધેટ ધ મ્યુચ્યુઅલ ફ્લક્સ ઇન ટ્રાન્સફોર્મર રિમેન્સ કોન્સ્ટન્ટ. અને આ વોલ્ટેજ અને ફ્રીક્વન્સીની વેલ્યુ કોન્સ્ટન્ટ અચળ છે એટલા માટે જ
જે ટ્રાન્સફોર્મરમાં મ્યુચ્યુઅલ ફ્લક્સ જોવા મળે છે, મ્યુચ્યુઅલ ફ્લક્સ પણ કેવું જોવા મળે છે, કોન્સ્ટન્ટ જોવા મળે છે. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ઓપ્શન એ, એપ્લાઇડ વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સીઝ આર કોન્સ્ટન્ટ. તો મિત્રો આપણે અહીંયા ટ્રાન્સફોર્મરને લગતા જે કેટલાક અગત્યના થિયોરિટિકલ MCQ છે તેના વિશે માહિતી મેળવી. આમાં ઘણા ખરા MCQ એટલા બેઝિક લેવલના છે કે જે તમને આવડતા જ હશે, તો પણ આપણે ફરીથી એક વખત એના રિવિઝન માટે, એના રિવાઇઝ કરવા માટે આપણે એને અહીંયા જોયા. હવે પછીના આપણા વિડીયોમાં ટ્રાન્સફોર્મરનો જે આપણે બીજો ભાગ જોઈશું તેમાં એ ટ્રાન્સફોર્મરના જે કેટલાક લોસીસના, EMFના જે કેટલાક ઇક્વેશન્સ છે એના આધારે જે કેલ્ક્યુલેશન બેઝિસ જે MCQ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. તમારા કોઈ સજેશન્સ કે ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો, અને તમારા મિત્રો સાથે આ વિડીયોને વધુને વધુ શેર કરો કે જેનાથી તેમને પણ આ ટ્રાન્સફોર્મર રિલેટેડ જે બેઝિક MCQ છે તેના વિશે માહિતી મળી રહે અને એને એક્ઝામમાં આ જે વિડીયો છે મદદરૂપ થઈ શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.